પાટણ જિલ્લાના રાધનપુર રેફરલ હોસ્પિટલ બચાવો અભિયાન 14મા સોમવારે આંદોલન ચાલુ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલી રેફરલ હોસ્પિટલમાં ડોક્ટર અને સ્ટાફ મૂકવા માટે અને રાધનપુર રેફરલ હોસ્પિટલને સિવિલ હોસ્પિટલ બનાવવા માટે પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ લાલેશભાઈ ઠક્કર અને રાધનપુર શહેર કોંગ્રેસ દ્વારા આંદોલન ચાલી રહ્યું છે, જેમાં 3 માંગો સાથે દર સોમવારે રેફરલ હોસ્પિટલ ખાતે સહી ઝુંબેશ અને આરોગ્ય મંત્રી હાય હાયના નારા લગાવવામાં આવશે. ત્યારે કચેરીમાં સોમવારે પણ સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી અને આરોગ્ય મંત્રી હાય હાયના નારા લગાવ્યા હતા અને રાધનપુર રેફરલ હોસ્પિટલને સિવિલનો દરજ્જો આપો અને ડોક્ટર અને સ્ટાફ મૂકવા માટે માંગણી સાથે સહી ઝુંબેશ હાથ ધરી, જેમાં પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ લાલેશભાઈ ઠક્કર અને એમની ટીમ અને રાધનપુર શહેર કોંગ્રેસના કાર્યકર જોડાયા, જેમાં નિયા આંદોલન રાધનપુર શહેર કોંગ્રેસ અને પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ લાલેશભાઈ ઠક્કર આંદોલન ચલાવી રહ્યા છે. તો શું કહે છે રમેશભાઈ ગોકલાણી, સાંભળીએ. આજે રાધનપુરની અંદર અમારું 14મો સોમવાર છે. આ કોંગ્રેસ પ્રેરિત અમારા લાલેશભાઈ પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ અહીંયા અત્યારે ઝુંબેશ ચલાવી રહેલા છે. આજે એમના ઘેર જોડવાના બદલે એમની કામગીરીમાં રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખના પતિ તરીકે હું અહીંયા હાજર છું, રમેશભાઈ ગોકલાણી. અમારી માંગ એ છે કે રાધનપુર રેફરલ હોસ્પિટલની અંદર લાલકૃષ્ણ અડવાણીએ આ હોસ્પિટલનું ઉદઘાટન કરેલું, તેમ છતાં પણ હોસ્પિટલની અંદર કોઈ પૂરતા પ્રમાણમાં ડોક્ટરનો સ્ટાફ નથી. આજે રાધનપુરની અંદર લોકોને એટલી બધી હાલાકી પડે છે, જેના કારણે રાધનપુર હોસ્પિટલની અંદર આજે કોઈ પીડિયાટ્રિક ડોક્ટર નથી, કોઈ ગાયનેક ડોક્ટર નથી. હોસ્પિટલની અંદર લોકોને એટલી બધી હાડબારી પડે છે. આજે અમારી માંગ છે કે હોસ્પિટલની અંદર તમે સિવિલ બનાવો, રાધનપુરની અંદર તમે ડોક્ટરોની ભરતી કરો અને સ્ટાફની ભરતી કરો. આ અમારી જ્યાં સુધી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી સતત અમારું આંદોલન ચાલુ ને ચાલુ રહેશે. શું નામ છે આપનું? મારું નામ રમેશભાઈ ગોકલાણી, નગરપાલિકા ઉપપ્રમુખ પતિ મંજુલાબેન ના. સ્ટોરી બાય ભગીરથસિંહ જાડેજા, માં આશાપુરા ન્યૂઝ, સાંતલપુર, પાટણ.